વેલકમ ટુ અનસોલિડ ફૂડ્સ. ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ક્રિસ્પી સાબુદાણા અને બટાકાના ફરાળી વડા બનાવીશું, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાબુદાણા વડા બનાવવા માટે અહીં મેં 1 કપ અને વજનમાં માપીએ તો 125 ગ્રામ સાબુદાણા લીધા છે. સાબુદાણા ટેપિયાગો સાગો નામની વનસ્પતિમાંથી બનાવવામાં આવે છે. સાબુદાણા પ્રોસેસ ફૂડ છે અને તેને બનાવતી વખતે તેમાં થોડો સ્ટાર્ચ ભેળવવામાં આવે છે અને એની સાથે થોડો ઘણો કચરો પણ મિક્સ થયેલો હોય છે. તો સૌથી પહેલાં તેને પાણીથી બરાબર ધોઈને સાફ કરી લઈએ. તો આ સાબુદાણા ધોયેલા ડોળા પાણીને આપણે ડ્રેઇન કરી દઈએ. હવે સાબુદાણા પલાળતી વખતે જેટલા પ્રમાણમાં સાબુદાણા હોય તેટલા જ પ્રમાણમાં પાણી નાખીને તેને પલાળવાના છે. અહીં મેં 1 કપ સાબુદાણા લીધા છે, તો 1 કપ પાણી નાખીને હું એને પલાળી રહી છું. આ એક પરફેક્ટ મેજરમેન્ટ છે. 6 થી 7 કલાક માટે ઢાંકીને રહેવા દઈએ. 6 કલાક પછી આપણે જોઈ રહ્યા છીએ સાબુદાણા સરસ પલળી ગયા છે. એનો એક દાણો છૂટો થઈ ગયો છે અને દબાવીને જોઈએ તો એ બિલકુલ અંદરથી કાચું નથી. તો આ રીતે તમે જેટલા સાબુદાણા લીધા હોય એટલા જ પ્રમાણમાં પાણી લઈને 6 કલાક પલાળશો તો સરસ સાબુદાણા પલળી જશે. સાથે અહીં મેં 1 મોટા બટાકાને બાફી લીધું છે અને ગરમ ગરમ હોય ત્યારે જ તેને આ રીતે મેશ કરી અને સાબુદાણામાં મિક્સ કરી લઈએ. 100 ગ્રામ સાબુદાણા હોય તો 1 બટાકાનું માપ રાખવાનું. અહીં મેં 125 ગ્રામ સાબુદાણા લીધા છે, એટલે મેં મોટું બટાકું લીધું છે. બટાકું મિક્સ કરવાથી સાબુદાણામાં થોડી ચીકાશ પકડાશે, તેનું બાઇન્ડિંગ સરસ થશે અને બટાકું મિક્સ કરવાથી સાબુદાણા વડા એકદમ ક્રિસ્પી કુરકુરા બને છે. હવે આપણે મસાલા મિક્સ કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલું પિંક સોલ્ટ એડ કર્યું છે. 1/2 ટીસ્પૂન જેટલો જીરા પાવડર એડ કરીએ. સાથે 1 ટેબલ સ્પૂન જેટલા તલ ટેસ્ટ અને લુક બંને સરસ તૈયાર થશે, તેને પણ એડ કરીએ. 1 ટીસ્પૂન જેટલી ખાંડ મિક્સ કરીએ. સાથે 1/2 ટીસ્પૂન જેટલા ગરમ મસાલા એડ કરીએ. મેં 2 ઇંચ જેટલું આદું અને 3 લીલા મરચાંને મિક્સરમાં ક્રશ કરીને તેની પેસ્ટ બનાવી લીધી છે, તેને પણ એડ કરીએ. અને વડાને ખટાશ આપવા માટે હું અહીંયા અડધું લીંબુ નીચોવી રહી છું. અને 1/4 કપ જેટલા કાચા સિંગદાણાને મિક્સરમાં ક્રશ કરી મેં તેનો પાવડર બનાવી લીધો છે. 3 થી 4 ટેબલ સ્પૂન જેટલો પાવડર આપણે મિક્સ કરીશું. સિંગદાણા પાવડર મિક્સ કરવાથી સાબુદાણાનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ તૈયાર થશે અને જ્યારે તમે વડા તળશો ત્યારે બિલકુલ તેલમાં તળતી વખતે છૂટા નહીં પડી જાય. તો પ્લીઝ સિંગદાણાને તમારે સ્કીપ નહીં કરવાના. સાથે મેં અડધો કપ જેટલી કોથમીર પણ મિક્સ કરી છે. આ બધું મિક્સ કરીને આપણે લોટ બાંધતા હોય એવી રીતે જ આ બાંધીને તૈયાર કરી લઈએ. તો સાબુદાણા વડા બનાવતી વખતે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે સાબુદાણા બિલકુલ કોરા હોવા જોઈએ. અને સાથે તમે જે બટાકું બાફીને નાખો તેને પણ આખું જ બાફવાનું છે, ટુકડા કરીને નહીં બાફવાનું. ટુકડા કરીને બટાકું બાફશો તો અંદર પાણી ભરાઈ જશે અને એકદમ પચકા જેવો આ માવો તૈયાર થશે. અને સાબુદાણામાં કદાચ તમારાથી વધારે પાણી પડી ગયું હોય તો સાબુદાણાને તમારે કોટનના કપડામાં પાથરી અને અડધી કલાક રહેવા દેશો તો કપડું બધું જ પાણી શોષી લેશે. તો વડા બનાવવા માટેનું આપણું સાબુદાણા મિક્સર ખૂબ જ સરસ તૈયાર થયું છે. વડા બનાવતી વખતે બંને હાથને તેલથી ગ્રીસ કરી અને પછી વડા બનાવવાના, કારણ કે સાબુદાણા ખૂબ જ ચીકણા હોય છે. અહીં સાબુદાણા વડા તમે આ રીતે એકદમ ગોળ બોલ બનાવીને પણ બનાવી શકો છો અને તેને સહેજ દબાવીને આ રીતે ચપટું કરીને વડું બનાવી દો તો એ રીતે પણ વડા ખૂબ જ સરસ તૈયાર થશે. આપણે આજે બંને પ્રકારના વડા બનાવીશું. સાબુદાણા વડાને તમારે થોડા કુરકુરા, ક્રિસ્પી, ક્રન્ચી બનાવવા છે તો આ રીતે થેપીને તૈયાર કરી લો. થેપીને બનાવશો તો ક્રિસ્પી બનશે અને તમારે સોફ્ટ સાબુદાણા વડા ખાવા છે તો ગોળ બોલ બનાવી લો. ગોળ બોલ બનાવીને તળશો તો વડા એકદમ સોફ્ટ બનશે. બંને પ્રકારના વડા ટેસ્ટમાં અને લુકમાં ખૂબ જ સરસ તૈયાર થાય છે. તો આ રીતે મેં બધા જ વડા બનાવીને તૈયાર કરી લીધા છે અને હવે આપણે સાબુદાણા વડાને તળી લઈએ. અહીં ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખી તેલને બરોબર ગરમ થવા દેવાનું છે અને તેલ બરોબર ઉકળે પછી તેમાં સાબુદાણા વડા પાસ કરીશું. અને અહીં વડાને એકદમ હાઈ ફ્લેમ પર જ તળવાના છે. જો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે તળીશું તો વડામાં તેલ ભરાઈ જશે અને તેલ પણ જો બરોબર ગરમ નહીં હોય તો વડા છૂટા પણ પડી જશે. એટલે એકદમ હાઈ ફ્લેમ પર જ તળી લેવાના છે. અને વડા તળતી વખતે બીજી ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે વડા એક બાજુથી બરોબર તળાઈ જાય, બંધાઈ જાય,
પછી જ તેને ટર્ન કરવાના છે. જો બિલકુલ કાચા હશે ને તેને ટર્ન કરશો તો તે સ્પ્રેડ થઈ જશે. તો આ રીતે એક બાજુથી તળાઈ જાય, બંધાઈ જાય પછી જ તેને ટર્ન કરવાના. અને વડાને થોડી વારે આ રીતે ફ્લિપ કરતા રહીશું એટલે બંને બાજુથી એકદમ ક્રિસ્પી કુરકુરા તળાઈને તૈયાર થઈ જશે. પોષણની દ્રષ્ટિએ જોઈએ તો સાબુદાણામાં પોટેશિયમ અને કાર્બોહાઈડ્રેટ્સ બંને રહેલું છે જે તમને ઉર્જા આપે છે. સાથે જ સાબુદાણામાં વિટામિન બી અને ફોલિક એસિડ પણ રહેલું છે અને પચવામાં તે ખૂબ જ હલકા છે. અહીં મેં વડાને 5 થી 6 મિનિટ માટે હાઈ ફ્લેમ પર તળી લીધા છે અને વડાનો કલર ખૂબ જ સરસ તૈયાર થયો છે. તે ક્રિસ્પી પણ બની ગયા છે. તો આપણે તેને તેલની બહાર કાઢીને એક પેપર નેપકિનમાં લઈ લઈએ. ક્રશ કરેલું આદું અને ક્રશ કરેલા શિંગદાણા બંને આ વડાને એક યુનિક ટેસ્ટ આપે છે. તો આદું અને શિંગદાણાને તમારે સ્કીપ નહીં કરવાના. ખૂબ જ સરસ વડા તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ રહ્યા છીએ કે વડા ખૂબ જ સરસ તૈયાર થયા છે, એકદમ ક્રિસ્પી બન્યા છે અને તેમાં તેલ પણ બહુ નથી ભરાયું. અને હવે અહીં મેં થોડા ગોળ બોલ પણ બનાવી લીધા છે, તેને પણ તળી લઈએ. તો પરફેક્ટ સાબુદાણા વડા બનાવવા માટે તમારે સાબુદાણાને 6 થી 7 કલાક માટે જેટલા સાબુદાણા હોય તેટલું જ પાણી લઈને પલાળવાના છે. એકદમ ડ્રાય થઈ જવા જોઈએ. પછી તેમાં બાફેલું બટાકું એડ કરો. એ બટાકાને તમારે છાલ સાથે જ બાફી લેવાનું છે અને ગરમ જ મેશ કરીને મિક્સ કરી દેવાનું. અને જ્યારે તેને તળો ત્યારે હાઈ ફ્લેમ પર જ તળવાના છે અને બિલકુલ એક બાજુથી તળાઈ જાય સરખા પછી તેને ફ્લિપ કરવાના. બસ આટલી જ બાબતોનું જો તમે ધ્યાન રાખશો તો તમે પણ પરફેક્ટ સાબુદાણા વડા બનાવી શકશો. બિલકુલ તેમાં તેલ નહીં ભરાય, સરસ ઇઝીલી તળી શકશો. આ સાબુદાણા વડા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ ઝડપથી તૈયાર પણ થઈ જાય છે. તેને બનાવવામાં તમને ખાસ બહુ તકલીફ પણ નથી થતી અને ઉપવાસ દરમિયાન તમે એને એક ફરાળી ડીશ તરીકે પણ એન્જોય કરી શકો છો. તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો. સાબુદાણા વડા આ રીતે એકદમ ડાર્ક બ્રાઉન થાય, ઉપરનું લેયર થોડું ક્રિસ્પી બને ત્યાં સુધી તેને તળી લેવાના છે. તો ગોળ વડા પણ તળાઈને ખૂબ જ સરસ તૈયાર થઈ ગયા છે, એકદમ બ્રાઉન કલરના અને ક્રિસ્પી. તેને પણ તેલની બહાર કાઢી લઈએ. અને આ રીતે પેપર નેપકિનમાં લઈ લેશો તો વધારાનું તેલ પણ એબ્સોર્બ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણા એકદમ ક્રિસ્પી અને કુરકુરા સાબુદાણા બટાકાના વડા બનીને તૈયાર થઈ ગયા છે. વડા ખૂબ જ સરસ બન્યા છે. હું તમને તોડીને પણ બતાવી દઉં. વડા ખૂબ જ ક્રિસ્પી બન્યા છે અને તેમાં તેલ પણ નથી ભરાયું. અને આ રીતે થેપીને વડા બનાવશો તો એકદમ ક્રિસ્પી બને છે, કુરકુરા. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે જરૂરથી શેર કરજો. ફરી ચોક્કસ મળીશું એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ.